સુરતમાં દિવાળી નજીક આવતા ચોરી અને લૂંટના કિસ્સાઓ ઘટે તે માટે પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન ખાસ કરવામાં આવ્યું હતું। આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કતારગામ વિસ્તારમાં કરવામાં આવ્યું છે। દિવાળી વેકેશન દરમિયાન લોકોને સાવધાન રહેવા અપીલ કરવામાં આવી હતી। આ ઉપરાંત કિંમતી સામાન અને રોકડ બેંક અને લોકરમાં રાખવા આંગણિયા પેઢી તેમજ હીરાના કારખાના મોટા પ્રમાણમાં આવેલા હોય છે। તમામ સાથે લોકોએ રૂબરૂ મુલાકાત કરીને માહિતી પૂરી પાડી હતી। આ તકે જોઈન્ટ પોલીસ કમિશનર સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત। आज रोज कतारगाम पोलिस स्टेशन ऑडिटोरियम में जोन त्रण विस्तार नी अंदर आवेला डायमंड ना एसोसिएशन ना माणसों टेक्सटाइल उद्योग ना माणसों आंगड़िया पेढ़ी ना माणसों तेमज सोसायटी ना आगेवानों ने आज रोज मीटिंग करवामां आवेली हती। आप जाणो छो तेम सूरत आवता दिवाळीनो त्यौहार आवी रह्यो छे अने आ एक અંદાજિત 21 દિવસ જેવું વેકેશન આ અમુક ઉદ્યોગોમાં હોય અને મોટાભાગના પરિવારો પોતાના વતનમાં જતા હોય તો આ ટાઈમ પીરિયડ દરમિયાન શું શું સિક્યુરિટીનું ધ્યાન રાખવું એ અંગે મહેરબાન સેક્ટર 1 વબાંગ જમીર સાહેબ પણ પોતે હાજર રહી અને માર્ગદર્શન આપેલ અને પોલીસ અને પબ્લિક વચ્ચે એક સંકલન સારી રીતે જળવાય અને પબ્લિક પોલીસ પાસેથી શું એક્સપેક્ટેશન્સ રાખે છે તેવા એમને પ્રશ્નોત્તરી લેવામાં આવી અને પોલીસ તરફથી ખાતરી આપવામાં આવી કે આવતા ટાઈમમાં પોલીસ તેમની પગે ખડી પગે ઊભી રહેશે અને આ દિવાળીના તહેવાર દરમિયાન કોઈપણ જાતનો બનાવ ના બને તે માટે પબ્લિક અને પોલીસ સાથે મળીને કામ કરશે। આ અનુસંધાને આજે મિટિંગ કરવામાં આવેલ હતી। પબ્લિકને એક તો દિવાળીની એડવાન્સમાં શુભેચ્છા સુરત પોલીસ તરફથી આપવામાં આવે છે અને હર્ષોલ્લાસથી દિવાળી ઉજવે સાથે તકેદારી પણ એટલી જ રાખે જેથી કોઈપણ જાતનો ગંભીર પ્રકારનો બનાવ ન બને। કોઈપણ જાતનો પોલીસ કોઈપણ જાતની પોલીસની મદદની જરૂર હોય તો પોલીસ સુરત પોલીસ ખડે પગે એમની સાથે છે। એમનો અચૂક કોન્ટેક્ટ કરે પોલીસ એમને એમની ખડે પગે એમની સાથે ઊભી રહેશે।